ગાંધીનગરથી એક મહત્વના સમાચાર। ગિફ્ટ સિટીમાં વિદેશી દારૂ પર ટેક્સમાં મોટી રાહત મળી છે। ગુજરાત સરકારના નાણાં વિભાગે જાહેરનામું બહાર પાડ્યું છે। વાઇન એન્ડ ડાઇન સુવિધાઓમાં પીરસાતા વિદેશી દારૂના કરમાં રાહત આપવામાં આવી છે। ગ્રાહકોને પીરસાતા દારૂ પર જ રાહત લાગુ થશે। ત્યારે આ સમાચાર જે છે દારૂ માટેના તે માત્ર ગિફ્ટ સિટી પૂરતા જ છે। ગ્રાહકોને પીરસાતા દારૂ પર જ રાહત લાગુ થશે અને વિદેશી દારૂના કરમાં રાહત આપવામાં આવી છે। ત્યારે વાઇન એન્ડ ડાઇન સુવિધાઓમાં પીરસાતા વિદેશી દારૂના કરમાં રાહત આપવામાં આવી છે। ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ગિફ્ટ સિટીમાં વિદેશી દારૂ પર ટેક્સમાં મોટી રાહત આપવામાં આવી છે। ગુજરાત સરકારના નાણાં વિભાગે જાહેરનામું બહાર પાડ્યું છે। વાઇન એન્ડ ડાઇન સુવિધાઓમાં પીરસાતા વિદેશી દારૂના કરમાં રાહત આપવામાં આવી છે। ગ્રાહકોને પીરસાતા દારૂ પર જ રાહત લાગુ થશે। તો વાઇન એન્ડ ડાઇન સુવિધાઓમાં પીરસાતા વિદેશી દારૂમાં રાહત આપવામાં આવી છે। આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી। હિતલ, જે રીતે ગ્રાહકોને પીરસાતા દારૂ પર જે કર છે તેમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જાહેરનામું બહાર પાડતાની સાથે જ હવે અમલમાં આવ્યું છે, શું વધુ માહિતી? જી મિથુન, ચોક્કસ એવું કહી શકાય કે ગિફ્ટ સિટીમાં પીરસાતા દારૂ ના દરમાં ઘટાડો થશે, કારણ કે કર જે લેવાશે એ કરમાં સતત ધરખમ ઘટાડો કરવાનો નિર્ણય લેવાયો છે। સ્વાભાવિક છે કે ગિફ્ટ સિટીમાં વ્યવસાયિક રીતે જોવા જઈએ તો વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે જ આ પ્રકારની દારૂની છૂટછાટ આપવામાં આવી છે। હવે એના વેટમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે। પ્રતિ ₹1 પર 25 પૈસા સુધીથી વધુનો ટેક્સ હોય તો તેને કરમુક્ત કરવાની વાત સીધી રીતે આ જાહેરનામામાં કરવામાં આવી છે। સ્વાભાવિક છે કે તેના કારણે હવે ગિફ્ટ સિટીમાં જે દારૂ પીરસાશે એ દારૂ સસ્તો થશે એવું ચોક્કસ કહી શકાય। જી, આ સસ્તા દારૂથી ફાયદો કોને થશે? જી, ચોક્કસ એવું કહી શકાય કે સસ્તા દારૂથી સીધી રીતે જો ફાયદાની વાત કરીએ તો ત્યાં જે વેપારી રાજ્ય સરકારનું આખો મોટિવ જે ગિફ્ટ સિટીમાં દારૂબંધી અને ઢીલ આપવાની હતી અને ક્યાંક ને ક્યાંક બહારથી આવતા જે લોકો છે એમને છે, રેસ્ટોરન્ટ છે, આ તમામ લોકોને જ્યાં દારૂનો વેપાર થઈ રહ્યો છે અથવા જે દારૂ સર્વ થઈ રહ્યો છે એ તમામ લોકોને સીધી રીતે આનો બેનિફિટ મળશે અને ત્યાં બેસીને પીનાર વ્યક્તિને પણ આનો બેનિફિટ મળી શકે છે। જી, આભાર હિતલ, માહિતી આપવા બદલ।